અમદાવાદના ચામુંડા બ્રિજ નજીક જીસીએસ હોસ્પિટલમાં સ્ટાફ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. પગારના મુદ્દે નર્સિંગ સ્ટાફ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. નર્સિંગ સ્ટાફ દ્વારા હડતાલની પણ ચીમકી આપવામાં આવી છે. તો સાથે જ મેનેજમેન્ટ સાથે નર્સિંગ સ્ટાફની બેઠક પણ મળી છે, પણ કોઈ ઉકેલ ન આવતા નર્સિંગ સ્ટાફના કર્મચારીઓ હોસ્પિટલના પ્રાંગણમાં આવી ગયા છે અને ભારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. સાથે જ તેમની પગાર વધારવાની માંગ તાત્કાલિક સ્વરૂપે સ્વીકારાય તેવી પણ માંગણી કરી રહ્યા છે. કામકાજથી જીસીએસ હોસ્પિટલનો નર્સિંગ સ્ટાફ અળગો રહ્યો છે. સાથે જ આગામી સમયમાં પગાર વધારો ન કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી નર્સિંગના આ કર્મચારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આશા વર્કર્સ બહેનોની પગાર વધારાની માંગ બાદ હવે જીએસસી હોસ્પિટલના સ્ટાફની નર્સ બહેનો પણ પગાર વધારાની માંગ સાથે હડતાળ પર ઉતરી છે. નર્સિંગ સ્ટાફની બહેનો આક્ષેપ કર્યો છે કે અમારું આર્થિક રીતે શોષણ કરવામાં આવી રહ્યું છે. પગાર વધારાના વાયદાઓ કરવા છતાં હોસ્પિટલ પ્રશાસન તરફથી કોઈ હકારાત્મક પગલા નથી લેવામાં આવ્યા હોવાની વાત જીએસસી હોસ્પિટલની નર્સ બહેનોએ કરી છે. તો અમદાવાદમાં જીએસસી હોસ્પિટલની નર્સ બહેનો હાલ હડતાળ પર ઉતરી છે અને આ વિશે વધુ માહિતી સાથે જોડાઈ ચુક્યા છે અમારા સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, ખાસ કરીને જે રીતે પગાર વધારાની માંગ કરવામાં આવી છે તેમનો આક્ષેપ છે કે હકારાત્મક પગલા હજુ સુધી લેવામાં નથી આવ્યો અનેક રજૂઆતો બાદ. જી ચોક્કસ સિમિર, જીસીએસ હોસ્પિટલની આ જે સ્ટાફ બહેનો છે, હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે પોતાની જે પગાર વધારાની જે માંગ છે તેને લઈને તેઓ આજે એક દિવસીય હડતાલ પર ઉતર્યા છે. ખાસ કરી એમનું કહેવું છે કે જે ગવર્મેન્ટ સ્કેલ પ્રમાણે જે પગાર જે નર્સ બહેનોને જે આપવામાં આવતો હોય છે તે આપવામાં નથી આવતો. આ પહેલા પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે આ બાબતે, પરંતુ જે હોસ્પિટલ પ્રશાસન છે તેના તરફથી કોઈ હકારાત્મક જે ઉત્તર છે, હકારાત્મક જે અભિગમ છે તે સામે આવ્યો નથી. અહીંયા બહેનો છે તેમની સાથે ખાસ કરી વાત કરીશું કે શું તેમની માંગ છે. ખાસ કરી તમને પૂછવા માંગીશ, હડતાલ પર આજે ઉતર્યા છો એક દિવસની, શું આપની માંગ હતી અને હોસ્પિટલ તરફથી શું આ બાબતે કઈ પ્રત્યુત્તર આપવામાં આવ્યો છે કે નહીં? અમે કેટલા વર્ષોથી અહીંયા જોબ કરીએ છીએ, પણ અમારી સેલરી જેવી અમે જેટલા વર્ષથી અમે જોબ કરીએ છીએ એ પ્રમાણે અમારી સેલરી નથી. અમને બહુ ઓછો સ્કેલ મળે છે, જેના કારણે બહુ ઓછો સ્કેલ મળે છે અમને, અને છે ને અમે લોકોએ કેટલી વખત એમને રજૂઆત કરી છે પણ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. હજી બી અમારી પાસે મેનેજમેન્ટ ટાઈમ જ માંગે છે. ખાસ કરી આપને પૂછવા માંગે, શું સ્કેલ છે અત્યારે જે સ્ટાફ નર્સનો છે અને કયા પ્રકારની માંગ છે, ક્યાં સુધી તમારો જે પગાર છે તે થવો જોઈએ? સેલરી બેઝિક અત્યારે મારું નામ જીસીએસ હોસ્પિટલમાં 3 વર્ષથી હું જોબ કરું છું અને અત્યારે સેલરી બેઝિક મારું ખાલી 10,000 રૂપિયા છે. હવે 3 વર્ષની અંદર જો સેલરી બેઝિક મારું 10,000 રૂપિયા હશે તો મેં સ્ટાર્ટિંગ જોઈનિંગ મિનિમમ 9,000 રૂપિયાની અંદર કરેલું છે. તો અત્યારે જે મારા 3 વર્ષ પૂરા થયા છે એની અંદર ખાલી મને છે ને 1500 રૂપિયાથી વધારે મળ્યો નથી. મારા સ્ટાફ દ્વારા અમને 24 કલાકની મુદત આપવામાં આવી હતી, અમે લીગલી આ બાબતે એમને નોટિસ આપેલી છે, પણ મેનેજમેન્ટ તરફથી એ નોટિસને થ્રુ આઉટ જોયા વગર અમને પાછી આપી દેવામાં આવી છે કે કોઈ પણ પ્રકારનું અમને ઇન્ટિમેન્ટ આપવામાં નથી આવ્યું કે તમારા મુદ્દાઓને અમે ધ્યાનમાં લઈશું. અત્યારે સવારના ટાઈમમાં થોડી વાર માટે મિનિમમ 15 મિનિટ માટે અમારી જોડે વાત કરવામાં આવી, જેની અંદર અમને નથી લાગી રહ્યું કે અમારી જોડે ન્યાય અમને પૂરતો મળી રહે. અને થોડી વાર પહેલાની જે ચોક્કસ કહી શકાય પોતાની જે માંગ છે પગાર વધારાની તેને લઈને જે સ્ટાફ નર્સના જે ભાઈઓ અને બહેનો છે તે આજે એક દિવસની હડતાલ પર ઉતર્યા છે. ચોક્કસથી પ્રશાસન સાથે વાત થયેલી છે, પરંતુ આ વાતનો યોગ્ય અને હકારાત્મક અભિગમ નથી આવ્યો તે બાબતનું જે હડતાલ પર જે ઉતરેલા જે સ્ટાફ નર્સ છે તે જણાવી રહ્યા છે. જી નિકુંજ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે અને હાલ આ હોસ્પિટલનો નર્સ સ્ટાફ હાલ તો તેમની માંગ સાથે હડતાળ પર ઉતર્યો છે અને તેમની માંગ છે કે તેમનો પગાર વધારો કરવામાં આવે અને હોસ્પિટલ પ્રશાસનને તેમણે અનેક વખત રજૂઆતો કરી, પરંતુ આ રજૂઆતોનો કોઈ હકારાત્મક તેમને જવાબ નથી મળ્યો અને હજી સુધી કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. હોસ્પિટલનો સ્ટાફ હડતાળ પર ઉતર્યો છે. પગાર વધારાની માંગ સાથે આશરે 250થી વધુ નર્સિંગ સ્ટાફ હડતાળ પર ઉતર્યો છે. સ્ટાફ દ્વારા હડતાળની જાહેરાતથી કર્મચારીઓ કામકાજથી અળગારતા હતા. અમદાવાદ
જીસીએસ હોસ્પિટલનો સ્ટાફ અત્યારે હડતાલ પર ઉતર્યો છે. પગાર વધારવાની માંગ સાથે આશરે 250 થી વધુ નર્સિંગ સ્ટાફ હડતાલ પર ઉતરી ગયો છે. સ્ટાફ દ્વારા હડતાલની જાહેરાતથી કર્મચારીઓ કામકાજથી અળગા રહ્યા છે. ઘણા સમયથી પોતાના વેતનમાં વધારો કરવામાં આવે તેવી માંગ આ સ્ટાફ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી, જોકે કોઈ પણ પ્રકારની રજૂઆત તંત્ર દ્વારા ધ્યાને ન ધરવામાં આવતા આખરે આ તમામ લોકોએ અત્યારે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. ધીમકી આપી હોસ્પિટલ મેનેજમેન્ટ અને નર્સિંગ સ્ટાફ ની આ મામલે બેઠક શરૂ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પગાર મુદ્દે નર્સિંગ સ્ટાફ હડતાલ પર છે. અમદાવાદના ચામુંડા બ્રિજ પાસે આવેલી જીસીએસ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ હડતાલ પર ઉતર્યો છે. તેમણે હોબાળો મચાવ્યો છે પગારના મુદ્દાને લઈને. નર્સિંગ સ્ટાફની માંગ છે કે તેમનો જે પગારનો મુદ્દો છે તે તાત્કાલિક ઉકેલવામાં આવે. નર્સિંગ સ્ટાફે હડતાલની ચીમકી આપી અને હવે હોસ્પિટલ મેનેજમેન્ટ નર્સિંગ સ્ટાફની સાથે બેઠક શરૂ કરી છે અને જે વાટાઘાટ જે પડી છે તેને ઉકેલવાની કોશિશમાં છે કે કુલ કેટલા નર્સિંગ ના લોકોનો પગાર બાકી છે, કુલ કેટલો પગાર બાકી છે અને તેમાં શું ઓછા વત્તા પ્રમાણે સમાધાન થઈ શકે તેમ છે. વેલકમ બેક. અમદાવાદની જીસીએસ હોસ્પિટલનો નર્સિંગ સ્ટાફ અચાનક હડતાળ પર ઉતરી ગયો હતો. પગાર વધારાની માંગ સાથે હડતાળ પર ઉતરેલા નર્સિંગ સ્ટાફના સમર્થનમાં ડોક્ટર્સ જોડાયા હતા. હડતાળમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા અને હોસ્પિટલના પરિસરમાં બેસી હોસ્પિટલ તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. કર્મચારીઓનો આક્ષેપ છે કે અન્ય હોસ્પિટલ કરતા તેમને ઓછો પગાર આપવામાં આવે છે અને ઓવરટાઈમના પણ રૂપિયા આપવામાં નથી આવતા. તો બીજી તરફ હોસ્પિટલના સંચાલકોએ વહીવટી તંત્ર સાથેની મીટિંગમાં કર્મચારીઓની માંગણી અંગે ચર્ચા કરવાનું જણાવ્યું હતું. મારી સેલરી ઓછી છે બીજા કરતા અને અહીંયા હું 4 વર્ષથી કામ કરું છું પણ સેલરીમાં કોઈ ફેરફાર નથી થતો અને સેલરી એકદમ લો આપે છે અહીંયા, એટલા માટે સેલરી માટેનો અમારો વિરોધ છે. યહાં પે સેલરી સ્કેલ બહુત કમ હે, જો દૂસરે હોસ્પિટલ કે કમ્પેર મેં યહાં પે સેલરી સ્કેલ બહુત કમ હે. જિતની સેલરી મિલની ચાહિએ ઉતને સારે સ્ટાફ કો નહીં મિલતી હે. સેલરી મેં ભી યે ટાઈમ પે નહીં દેતે, જો ઓવર ટાઈમ વગેરે કરતે હે, અનાઉન્સ વગેરે કરતે હે, ઉસકા ટાઈમ પે પૈસે નહીં દેતે, બાદ મેં કરતે હે ઓર કિસી ભી ટાઈમ રોક દેતે હે, કુછ ઇન્ફોર્મેશન ભી નહીં દેતે. ગુજરાત કેન્સર સોસાયટી સંચાલિત જીસીએસ હોસ્પિટલનો નર્સિંગ સ્ટાફ પગાર વધારાના મુદ્દે હડતાળ પર ઉતરીને દેખાવ કર્યો. નર્સિંગ સ્ટાફનું કહેવું છે કે તેઓને માસિક 10-12 હજારનો પગાર આપવામાં આવે છે. લાંબો સમય થવા છતાં પગાર વધારો નથી કરાયો. અન્ય ડિપાર્ટમેન્ટના પગારમાં વધારો કરાયો છે. આ સાથે જ નર્સિંગ સ્ટાફે આક્ષેપ કર્યો હતો કે સ્ટાફ ઓછો હોવાથી કામનું ભારણ પણ રહે છે, તેઓનું શોષણ કરવામાં આવે છે. હોસ્પિટલ તંત્રએ આ અંગે હડતાળિયા કર્મચારી સાથે નીતિ કરી સમસ્યા ઉકેલવાની વાત કરી હતી. આ લોકો છે એ દરેક વસ્તુમાં આર્થિક શોષણ વધારે કરે છે, જેમ કે એટેન્ડરોનો વધારે પડતો પગાર છે. એટેન્ડરનો પગાર આમ જોવા જઈએ તો એમના કામ પ્રમાણે બરોબર છે, એમને 10-1 હજાર રૂપિયા પગાર જેવો મળે છે. તો અમારા સ્ટાફને જે ન્યૂ સ્ટાફ આવે છે એમને 10,000 પણ મળે છે અને જે જૂના સ્ટાફ છે જે એડ થયેલા છે એ લોકોનો 8,000 જ પગાર છે. એ જ રીતે દરેક શોષણ ઉપરથી બધું આવે છે. અમે આટલી બધી ડિગ્રી લઈને બેસીએ છીએ તો અમારા ડિગ્રીનો તો કોઈ મતલબ જ નહીં. અમે આટલું તોડે 24 કલાક આઈસીયુમાં છે, ઓટીમાં છે અને વોર્ડમાં બી 24 કલાક બધા કામ કરીએ છીએ, તો એ પ્રમાણે અમારી સેલેરી બી હોવી જોઈએ ને. મેનેજમેન્ટ અહીંનું કોઈ અમને સપોર્ટ નહીં કરતું અને જે પ્રમાણે અમે સેલેરી માંગીએ છીએ એ પ્રમાણે અમને સેલેરી નથી મળતી, એટલા માટે અત્યારે અમે બધા નર્સિંગ સ્ટાફ, નર્સિંગ એડ અને ઇન્ચાર્જ બધા સ્ટ્રાઇક પર ઉતર્યા છે. હવે એના માટે તમે તમારા રિપ્રેઝન્ટેટિવ્સ નક્કી કરી દો, જે બી 5-10 જે બી તમારે કરવા હોય, અને બપોરે 3 વાગે આપણે અહીંયા આગળ મીટિંગ કરીએ. એમાં અમે આ કાગળ બી હું ત્યાં સુધી જોઈ લઉં અને તમે પણ તૈયાર છો, પણ પછી આપણે એ મીટિંગમાં બેસીને અહીં ચર્ચા કરીએ અને એમાંથી જેટલી વસ્તુઓ શક્ય છે, કેટલી વસ્તુઓ જેન્યુઅન છે એને આપણે આગળ લઈ જઈએ. મેડિકલ કોલેજ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના અંદાજે 300 સ્ટાફ દ્વારા કરેલી હડતાળના પગલે સ્ટાફ, નર્સ, બ્રધર્સ તથા ડોક્ટરો પણ કામકાજ મૂકીને હડતાળમાં જોડાઈ ચૂક્યા છે.
તેમની માંગણી ઓછું પગાર ધોરણ તથા વધારે કામના ભારણને લીધે તેમનું શોષણ થઈ રહ્યું છે તેમ હડતાળ પર ઉતરી ગયેલા સ્ટાફે જણાવ્યું હતું. કર્તવ્ય પરાયણતા અને સેવા ભાવના સાથે હંમેશા ખડી પગે રહેનારા મેડિકલ સ્ટાફ પર જ્યારે તેમની સહનશક્તિ કરતા પણ વધારે બોજો નાખીને હેરાન પરેશાન કરી નાખવામાં આવે ત્યારે આવા સ્ટાફ દ્વારા પોતાનો આક્રોશ હડતાલ સ્વરૂપે બહાર આવવા પામે છે. જીસીએસ મેડિકલ કોલેજ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના અંદાજે 300 સ્ટાફ દ્વારા એક સાથે 24 કલાકની મુદત આપ્યા બાદ મેનેજમેન્ટ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા હડતાલ પર ઉતરી ગયા છે, જેથી જીસીએસના મેનેજમેન્ટમાં હાહાકાર મચવા પામ્યો છે. આજે સવારે એ લોકોએ મને જણાવ્યું કે એમની કંઈક માંગ છે, મને ત્યાં સુધી કંઈક શું માંગ છે ખબર નથી. મેં એમની સાથે વાત કરી કે હવે આમાં આપણે જોઈએ શું કરી શકાય, અને એટલે આપણે મેનેજમેન્ટ અને તમારા રિપ્રેઝેન્ટેટિવ્સ એની 3 વાગે મિટિંગ રાખીએ, 3 વાગે આપણે મળીએ અને આગળ ચર્ચા કરીએ, અને એમાં જેટલું પોઝિટિવલી અને શાંતિપૂર્વક થાય જેટલું પોસિબલ છે એ બધું કરીએ. અને મેં એમને વિનંતી કરી કે તમારી સર્વિસ છે એ એસેન્શિયલ સર્વિસ છે અને આનાથી દર્દીઓ બહુ હાલાકીમાં મુકાઈ જાય, એટલે તમે અત્યારે કામ શરૂ કરી દો અને 3 વાગે એટલે તમારા રિપ્રેઝેન્ટેટિવને મોકલો, પછી આપણે એના વિશે આગળ ચર્ચા કરીએ અને જે કંઈ પણ બની શકે તે એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીએ. મેડિકલ સ્ટાફની સેવા પરાયણતા હંમેશા આંખે વળગીને ઉડતી હોય છે, પરંતુ જ્યારે જીસીએસ મેડિકલ સ્ટાફ એક સાથે હડતાલ પર ઉતરતા લાઈવ ગુજરાત ન્યૂઝને માહિતી આપી હતી કે અમે 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હોવા છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી મેનેજમેન્ટ દ્વારા ન કરવાને કારણે હડતાલ પર ઉતરી જતા સન્નાટો વ્યાપી જવા પામ્યો છે. જૂના સ્ટાફને પણ ઓછું પગાર ભથ્થું આપવાના કારણે તથા વધારે કામનું ભારણ આપવાને કારણે મજબૂરીમાં હડતાલ પર ઉતરવાની ફરજ સ્ટાફને પડી છે. અહીંયા જયારે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે અમને ફક્ત 9,000 સેલરી હતી, એ બાદ અત્યારે મારા 2 કે 3 વર્ષ પૂરા થવાયા છે, ત્યાં સુધી ઇન્ક્રીમેન્ટમાં અમને લોકોને 8 કે 10% જ આપે છે, જે મોંઘવારી પ્રમાણે હોતું નથી. અત્યારે દરેક હોસ્પિટલમાં મોંઘવારી પ્રમાણે ગવર્મેન્ટ સ્કેલ પ્રમાણે એ લોકોને સેલરી મળી રહી છે, જે અમને લોકોને નથી મળી રહી. અને અમે મેનેજમેન્ટમાં એની રજૂઆત કરી હતી, એનો લેટર અમે આપ્યો હતો, પણ મેનેજમેન્ટના મિસકમ્યુનિકેશનના લીધે અમારી વાત પ્રોપર મેનેજમેન્ટ સુધી પહોંચી નથી અને એ રિક્વેસ્ટ ખારીજ થઈને પાછી આવી છે, તેથી અમે હડતાલ પર ઉતર્યા છે. મેનેજમેન્ટ સાથે અમારી વાત બી થયેલી છે, પણ મેનેજમેન્ટ હજી બી અમારી પાસે ટાઈમ માંગે છે. 6 તારીખે અમારી સેલરી થયા બાદ અમે વર્બલી કોમ્યુનિકેટ કરેલું, ત્યારે લોકો અમને વર્બલી કઈ જવાબ આપ્યો હતો કે અમે તમને આપી દઈશું, ક્યારે આપીશું, શું આપીશું, કઈ કરતા નથી. જયારે બી અમે એમની જોડે વાત કરવા જઈએ છીએ ત્યારે લોકો બસ ટાઈમ જ માંગે છે, અમારી અમને હજુ સુધી કઈ મળ્યું નથી. અને હજી નર્સિંગ સ્ટાફને કોઈ રિસ્પેક્ટ નથી, એ લોકો એમ જ કહે છે કે અમને ટાઈમ આપો, અમે તમારો પોઈન્ટ ઓફ વ્યૂ એ કરીશું. મેનેજમેન્ટ અમને એક જ વસ્તુ કહે છે કે અમે તમારે વિચારીશું, અમે તમારો પોઈન્ટ ઓફ વ્યૂ પહેલા અમે ડિસ્કસ કરીએ, પછી અમે તમને જવાબ આપીશું. એના માટે એ લોકો જસ્ટ વિચારવાનું જ કહે છે, અમને જસ્ટ ટાઈમ જ આપે છે. પ્લસ અમને એવું બી જાણવા મળ્યું છે કે જો તમે બધા સ્ટાફ પાછા ડ્યુટી પર નહીં આવો તો અમે તમને રસ્ટિકેટ બી કરી શકીએ છીએ, એ રીતની અમને ધમકીઓ પણ આવી રહી છે. મેનેજમેન્ટે જાણે કે પોતાની વાતને યથા યોગ્ય બનાવવા માટે વાતને ગોળ ગોળ ફેરવતો હોય તેવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. કેમ સ્ટાફને મેનેજમેન્ટની લડાઈમાં નિર્દોષ દર્દીઓને ભોગ બનવાનો વારો આવ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં મેનેજમેન્ટ સ્ટાફ સાથે મળીને શું પગલાં લેશે તે જોવાનું રહેશે. આખી વિગતમાં એ છે કે અહીંયા સેલરી જે રીતે વર્ક છે એ પ્રમાણે સેલરી નથી મળતી અહીંયા, અને અહીંયા આર્થિક શોષણ થઈ રહ્યું છે. જે રીતે અમને લોકોને ઇન્ટરવ્યુમાં કહ્યું છે એ પ્રમાણે અમને લોકોને સેલરી નથી મળતી. બીજી રીતે કે પેશન્ટ વધારે હોય, કામ સ્ટાફ ઓછા હોય, સ્ટાફ શોર્ટેજ હોય છે અહીંયા, અને અમને લોકોને જે રીતે પેશન્ટ વચ્ચે એક જ સ્ટાફ હોય છે, એક સ્ટાફ અહીંયા કામ કરે છે, પેશન્ટો વચ્ચે એક સ્ટાફ, અંદાજે 500 વ્યક્તિ છે અહીંયા હડતાલમાં. આ જ રીતે અમારી હડતાલ રહેશે. કેમેરામેન પ્રકાશ કિશોર સાથે રવિ રાઠોડ, લાઈવ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.